आप જોઈ રહ્યા છો જી 24 કલાક ફટાફટ ખબરો સાથે હું છું આપની સાથે દીક્ષિતા શરૂઆત કરીએ અમદાવાદમાં કોરોનાની સુનામી વચ્ચે સારી ખબર 15 દિવસમાં થોડી રાહત મળે તેવી તજજ્ઞોની આશા કોરોનાની વધતી ટકાવારી અગાઉની અપેક્ષાઓમાં ઘટી અમદાવાદમાં એએમસી ડેઝિગ્નેટેડ હોસ્પિટલમાં સારવાર માટે હવે અમદાવાદનું આધાર કાર્ડ જરૂરી અમદાવાદનું આધાર કાર્ડ હોય તેને જ એએમસી ડેઝિગ્નેટેડ હોસ્પિટલમાં કરાવી રહ્યા છે દાખલ અનેક લોકોએ તંત્રના આવા નિયમને લીધે હાલાકી वडोदरा में ऑक्सीजन की अछत दूर करने ओएसपी विनोद रावे विवादित जाहिरनामु बहार पड़ू शहर और ग्राम्य 164 हॉस्पिटल ने हम ऑक्सीजन नहीं मिले कलेक्टरे ग्राम्य विस्तार में शुरू करेली हॉस्पिटल और कोविड केर सेंटर बंद थी जैसे 12 सरकारी हॉस्पिटल ने 10-15% ऑक्सीजन वपराश घटाड़वा कराया है आदेश वडोदरा में 164 हॉस्पिटलों ने ऑक्सीजन न आपवाना ओएसपी विनोद रावना जाहिरनामा थी धारासभ्य केतनी मां इनामदार नाराज केतन इनामदारे मुख्यमंत्री ने पत्र लखीने करी रजूआत एएमसी ना सॉलिड वेस्ट मैनेजमेंट विभागे हेर कटिंग की दुकानों बंद करावी कोरोना संक्रमण वधता महानगरपालिका कमिश्नर ना आदेश बाद कार्यवाही यात्राधाम बहुचराजी काले संपूर्ण बंद रहेशे चैत्री पूनम ने भक्तों की भीड़ उमटता लेवायो आ निर्णय कोरोना संक्रमण वधता लोगों में चिंता माहौल सूरत की आयुष हॉस्पिटल में आग लगता 5 दर्दियों की मौत 5 दर्दियों कोरोना की सारवार हेठ था आग की घटना में दर्दी की मौत थता परिवारजनों में शोक राजकोट में होम आइसोलेट दर्दियों ने सरलता से ऑक्सीजन मिलशे तमाम एजेंसी ने सिलिंडर रिफिलिंग करने आदेश आपवामां आव्यो छे शापर वीरावड़ की जयदीप ऑक्सीजन ने छूटक बॉटल रिफिलिंग की मंजूरी आपी जयदीप ऑक्सीजन रिफिलिंग में 15 कलाक सुधी रिफिलिंग न थता अनेक दर्दियों परिवारजनों रोष ठालव्यो गुजरात दरेक जिला जज कोर्ट स्टाफ ने कोरोना सारवार में प्राथमिकता अपाशे गुजरात आरोग्य विभागे लीधो निर्णय कोरोना संक्रमण वधता लेवामां आव्यो आ निर्णय पश्चिम बंगाल में 7मा तबक्का 34 बैठकों में मतदान करवामां आवी रह्युं छे मतदारों 284 उम्मीदवारों भावि नक्की करशे बंगाल में एक दिवस में कोरोना 15,000 थी वधु केस नोंधाया जो कि तेम छतां मोटी संख्या में लोग करी रह्या छे मतदान पीएम मोदीए कोरोना नियमों पालन कर मतदान की अपील करी कोरोना संकट में भारत ने पड़खे आया अमेरिका ने इंग्लैंड रसी बनावा माटेनो काचो माल टेस्टिंग किट ऑक्सीजन उपकरणों और वेंटिलेटर पूरा पाड़शे अमेरिका ने ब्रिटन सतत वधता कोरोना केस वच्चे हवे आरटीपीसीआर टेस्ट रिपोर्ट हवे 48 कलाक में आवे छे बायोकेमिस्ट टेस्ट डी डायमर्स सीआरपी IL-6 टेस्ट माटेनी किटनी अछत सर्जाई होवानी फरियाद टेस्टिंग माटे मंगावेली किट 10-15 दिवस पछी आवे छे प्राइवेट वाहनों में आता दर्दियों ने कोविड हॉस्पिटल में भर्ती करने की मांग वड़गाम धारासभ्य जिग्नेश मेवाणीए मुख्यमंत्री ने पत्र लखीने करी रजूआत राजकोट धोराजी एसटी बस 10 ड्राइवर और 10 कंडक्टर ने कोरोना संक्रमित थे बस स्टेण्ड में कोरोना की एंट्री थी फफड़ाट बस स्टेण्ड करायु सैनिटाइजर अरवली जिला में 40 पुलिसकर्मी कोरोना संक्रमित थे पुलिसकर्मी ने कराया होम आइसोलेट पुलिस विभाग में कोरोना की एंट्री थी फफड़ाट આણંદના ઉમરેઠમાં કોરોના સંક્રમણમાં પણ ગરબાની રમઝટ જામી ગરબા રમતો આ વિડીયો વાયરલ થયો છે રતનપુરના ગામનો વિડીયો હોવાની ચર્ચા કોઈએ માસ્ક પહેર્યા ન હતા સોશિયલ ડિસ્ટન્સનો પણ અભાવ જોવા મળ્યો વલસાડના ઉમરગામના બજારોમાં અને આરોગ્ય કેન્દ્રમાં ભીડ જોતા કોરોનાનું સંક્રમણ વકરે તેવી ભીતિ બંને જગ્યાએ ભીડ ઉમટતા સામાજિક અંતરનો ભંગ અમદાવાદના થલતી સ્મશાનની બહાર અંતિમ વિધિ માટે વેઇટિંગ અંતિમ સંસ્કાર માટે 7-8 કલાક જોવી પડશે ના એક જ એમ્બ્યુલન્સમાં બે મૃતદેહો લાવવા પડે તેવી સ્થિતિ રાજકોટના ગુંડલમાં શ્યામવાડી પાસે વૃદ્ધ પડી જતા ડોક્ટર તેમજ લારીમાં હોસ્પિટલ લઈ ગયા હોસ્પિટલમાં આ ડોક્ટર વૃદ્ધાએ તાત્કાલિક હોસ્પિટલ લઈ જઈને માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું અમદાવાદના સરસપુરમાં આવેલી શારદાબેન હોસ્પિટલની પૂર્વના सांसद हसमुख पटेले लीधी मुलाकात शारदाबेन होस्पिटल में बेड खाली होवा छता दर्दियों ने दाखल करवामां नथी आवता पूर्व सांसदे होस्पिटल इंचार्ज ने 108 कर्मचारियों ने लीधो उधड़ो वडोदरा में कोरोना बेकाबू दर्दियों की स्थिति कफोड़ी कोविड पूछपरछ केन्द्र पर परिवारजनों की लांबी लाइनों लगी दर्दी की स्थिति जाणवा परिवारजनों लगावी लाइनों बेड की पूछपरछ माटे पण लोकोनी लाइनों लागी छे બનાસકાંઠાની થરાદ રેફરલ હોસ્પિટલમાં આરટીપીસીઆર ટેસ્ટ માટે લાઈનો ટેસ્ટ વગર વેપાર નહીં કરવા દેવાના નિર્ણયથી લાઈનો આરટીપીસીઆર ટેસ્ટ માટે વેપારીઓની ભીડ રાજકોટના આણંદપરામાં દરરોજ 4-5 લોકોના થાય છે મૃત્યુ
संक्रमण वधતા ગામમાં એક સપ્તાહ માટે સ્વયંભૂ બંધ કોરોનાથી ગામડાઓને બચાવવા નિયમોનું પાલન જરૂરી ગાંધીનગરના સેક્ટર 30ના મુક્તિધામે સમાજસેવકોને મદદ કરવાની અપીલ કરી પગાર આપીને પણ સ્મશાન માટે નથી મળતા માણસો સેક્ટર 30માં 14 ભઠ્ઠી કાર્યરત એએમસી છુપાવી રહી છે હોસ્પિટલમાં ઉપલબ્ધ બેડ અંગેની માહિતી એસપીપી વીએસએલજી અને શારદાબેન હોસ્પિટલના બેડની સ્થિતિ અંગે કોઈ જ સ્પષ્ટતા નહીં કઈ હોસ્પિટલમાં કેટલા બેડની ક્ષમતા કેટલા બેડ કોવિડ દર્દી માટે ઉપલબ્ધ છે તે અંગે કોઈ સત્તાવાર માહિતી જાહેર નથી કરાઈ સુરત શહેરની હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યા વધી બહારથી આવતા દર્દીઓને પગલે હોસ્પિટલમાં નથી બેડ ફૂલ મોટાભાગના દર્દીઓ ઓક્સિજન અને વેન્ટિલેટર પર રાજકોટના ધોરાજીમાં કોવિડ પોઝિટિવ દર્દીઓ જાહેર રોડ પર સૂતા જોવા મળ્યા ધોરાજીમાં કોરોનાનું સંક્રમણ વધતા લોકોમાં ચિંતા બેડના અભાવે દર્દીઓને હાલાકી રાજકોટની મોટાભાગની એજન્સીઓમાં ઓક્સિજન ખાલી એક બાજુ જિલ્લા વહીવટીતંત્રએ તમામ એજન્સીઓને સિલિન્ડર રિફિલિંગની છૂટ આપી છે તો બીજી તરફ એજન્સી પાસે ઓક્સિજન એજન્સીને ઓક્સિજન ખાલી થઈ ગયો છે તેવા બોર્ડ મારવા પડે છે સુરત પોલીસ કમિશનરે તબીબોનું આવેદન પત્ર ઓક્સિજનની ઘટને પગલે હુમલો ન થાય તે માટે રક્ષણની કરી માંગ ખાનગી હોસ્પિટલમાં ઓક્સિજનનો જથ્થો ખૂબ જ ઓછો સુરતમાં ઓક્સિજનની અછતના કારણે ખાનગી હોસ્પિટલની હાલત કફોડી બની એક ખાનગી હોસ્પિટલમાં રોજના 50 ઓક્સિજન સિલિન્ડરની માંગ જામનગર રિફાઇનરીથી મંગાવવામાં આવી રહ્યો છે ઓક્સિજન સુરતના હજીરા ખાતે ઓક્સિજનની સુવિધા સાથે 250 બેડની હોસ્પિટલ બનાવાશે ધારાસભ્ય હર્ષ સંઘવીનું મહત્વનું નિવેદન આર્સેલર મિત્તલ નિપ્પો સ્ટીલ ખાતે બનશે હોસ્પિટલ સુરતની હોસ્પિટલોમાં ઓક્સિજનની અછત ડોક્ટરોએ કલેક્ટરને આવેદનપત્ર આપીને કરી રજૂઆત જલ્દીથી ઓક્સિજનનો જથ્થો પૂરો પાડવાની માંગ વડોદરાની સયાજી હોસ્પિટલમાં કોવિડ દર્દીના મૃતદેહને પેક કરવા બાબતે હોબાળો કર્મચારીઓએ કોવિડ મૃતદેહને પેક કરવાની સ્પષ્ટતા ના પાડી મૃતદેહને કલાકો સુધી રજડતો રહ્યો આખરે સ્વજનોએ મૃતદેહ પેક કરતા ખાસવાડી ખાતે અંતિમ ક્રિયા કરાઈ પોલીસે ચોરીનો આક્ષેપ કરી હેરાન કરતી હોવાનો કર્મચારીનો આક્ષેપ સોશિયલ મીડિયા પર શરૂ થયું આઈ સપોર્ટ ડોક્ટર અય્યર કેમ્પેઇન એસએસજી કોવિડ હોસ્પિટલમાં ઓક્સિજન સિલિન્ડર ખૂટતા વિવાદમાં આવ્યા હતા ડોક્ટર રંજન અય્યર એસએસજીના તબીબી અધિકારી ડોક્ટર રંજન અય્યર ડોક્ટર રંજન અય્યરની તબિયત બગડતા હાલ આરામ હેઠળ વડોદરામાં બહારથી આવતા દર્દીઓ માટે વોર રૂમ શરૂ કરાયો વોર રૂમના નોડલ ઓફિસર તરીકે એસપી સુધીર દેસાઈ અને ડીસીપી જયદીપસિંહની નિમણૂક વડોદરાની ગોત્રી હોસ્પિટલમાં દર્દીઓનો ધસારો વધતા તૈયાર થઈ રહ્યો છે ખાસ ડોમ આગામી 3-4 દિવસમાં તૈયાર થઈ જશે આ ડોમ ડોમમાં 300 જેટલા બેડની કરવામાં આવશે વ્યવસ્થા ઓક્સિજન અને વેન્ટિલેટર સપોર્ટથી સજ્જ હશે આ બેડ ગાંધીનગરના નાગરિકો જોડાયા સી 24 કલાકની ઝુંબેશ સાથે સી 24 કલાકની ઝુંબેશ વેક્સિન લો કોરોના ભગાવો વેક્સિન કોરોનાથી બચાવવાનો એકમાત્ર રસ્તો બનાસકાંઠામાં રસી લેનાર લોકોએ કરી નાગરિકોને અપીલ રસીની કોઈ આડઅસર નથી ડર્યા વિના રસી લો ઝી 24 કલાકની ઝુંબેશ વેક્સિન લો કોરોના ભગાવો ઝી 24 કલાકની મુહિમ વેક્સિન લો કોરોના ભગાવો રાજકોટના રસી લેનાર લોકોએ કરી નાગરિકોને અપીલ ડર રાખ્યા વિના રસી લો કોઈ પણ જાતની તકલીફ નહીં પડે વડોદરાનું અનાજ બજાર કાલથી 2 મે સુધી બપોરે 3 વાગ્યા બાદ બંધ રહેશે કોરોનાની ચેનને તોડવા વેપારીનો નિર્ણય કોરોનાનું સંક્રમણ વધતા ચિંતા વધી કોરોનાનું સંક્રમણ વધતા પંચમહાલના બોરારમાં રવિવાર સોમવાર અને મંગળવારે દુકાનો બંધ રહેશે અન્ય દિવસોમાં સવારે 8-2 વાગ્યા સુધી દુકાનો ખુલ્લી રહેશે સાબરકાંઠાનું પ્રાંતિજ આજથી 7 દિવસ સંપૂર્ણ બંધ રહેશે કોરોનાની ચેનને તોડવા વેપારી અને પાલિકાએ લીધો નિર્ણય આવશ્યક ચીજવસ્તુની દુકાનો ખુલ્લી રહેશે સાબરકાંઠાના પોગલું ગામમાં સેનેટાઇઝ કરાયું પોગલું ગામ 2 મે સુધી સ્વયંભૂ બંધ રહેશે કોરોનાનું સંક્રમણ વધતા લોકોમાં ચિંતાનો માહોલ બનાસકાંઠાના પાલનપુરમાં રેમડેસિવિરની અછત દર્દીના સગાઓએ કલેક્ટર કચેરીએ કરી રજૂઆત 3 દિવસથી ઇન્જેક્શન ન મળતાનો આરોપ અરવલ્લીના મોડાસામાં કોંગ્રેસના ધારાસભ્ય જસુ પટેલનો વિરોધ ઇન્જેક્શન અને ઓક્સિજન મામલે વિરોધ નોંધાવે 50% જથ્થો અપાતા આરોગ્ય અધિકારીએ કચેરી સામે સૂઈ ગયા મહેસાણાના કમાળા ગામમાં લોકોએ 5 ટ્રેક્ટર ભરીને લાકડાનું દાન કર્યું ભઠ્ઠી બળી જતા મૃતદેહોના લાકડાની કરાઈ અંતિમ વિધિ લાકડા ખૂટતા કરાયું દાન
દમણના મરવડ હોસ્પિટલમાં દર્દીની તબિયત સથરતા પરિવારે કર્યો ઉબાળો. હોસ્પિટલના કર્મચારીએ પરિવારજનોને માર્યો માર. હોસ્પિટલના ડોક્ટરે સાચી માહિતી ન આપતા હોવાનો આક્ષેપ. હોસ્પિટલની બેદરકારીને કારણે તબિયત વધુ ખરાબ હોવાનો પરિવારજનોનો દાવો. વીડિયો થયો વાયરલ. ભાવનગરના પાલીતાણામાં જીઆઈડીસીમાં અમીન ઇન્ડસ્ટ્રીમાં આગ લાગી. આગની ઘટનામાં સદનસીબે જાનહાની ટળી. ફાયરની ટીમે આગ પર મેળવ્યો કાબૂ. અરવલ્લીના ટીટોઈ ગામમાં 7 લોકોના કોરોનાથી મોત થતા બજારો સ્વયંભૂ બંધ થયા. ગામડાઓમાં કોરોનાથી મૃત્યુ આંક વધતા ભયનો માહોલ ફેલાયો. દેશમાં કોરોના વાયરસ મામલે મદ્રાસ હાઈકોર્ટમાં સુનાવણી થઈ. હાઈકોર્ટે દેશના કોરોનાની બીજી લહેર માટે ચૂંટણી આયોગને જવાબદાર ગણાવ્યું, કારણ કે ચૂંટણી આયોગે કોરોના સંકટમાં પણ ચૂંટણી રેલીઓને રોકી નથી. કોર્ટે કહ્યું કે ચૂંટણી આયોગના અધિકારીઓ પર જો મર્ડરના ચાર્જ પણ લાગે તો તેમાં કંઈ ખોટું નથી. દિલ્હીમાં કોરોના સંક્રમણમાં લેવાતી દવાઓની કાળાબજારી વધી. આ વચ્ચે પોલીસે રેમડેસિવિર ઇન્જેક્શનની કાળાબજારી કરતા 3 શખ્સોની ધરપકડ કરી. આરોપીઓ એક રેમડેસિવિર ઇન્જેક્શનને 70,000 રૂપિયામાં વેચતા હતા. પોલીસે આરોપીઓ પાસેથી 7 રેમડેસિવિર ઇન્જેક્શન જપ્ત કર્યા. દિલ્હીમાં કોરોનાના કહેર યથાવત છે, ત્યારે એક તરફ કોરોનાના હજારો કેસ સામે આવી રહ્યા છે, ત્યાં બીજી બાજુ લોકો બેડ અને ઓક્સિજન માટે સંઘર્ષ કરી રહ્યા છે. દિલ્હીમાં વહેલી સવારથી ઓક્સિજન સિલિન્ડરની રિફિલ કરવા લોકોની લાંબી કતારો લાગી. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ કોરોના સંકટમાં પાર્ટીના તમામ કાર્યકર્તાઓને રાજનૈતિક કામો છોડી લોકોને મદદ કરવા આગ્રહ કર્યો. તેમણે ટ્વીટ કરી કહ્યું કે કોંગ્રેસનો આ જ ધર્મ છે. તેમણે વધુમાં કહ્યું કે સિસ્ટમ નિષ્ફળ રહી હોવાથી જનની વાત કરવી જરૂરી છે. આ સમયે દેશને જવાબદાર નાગરિકોની જરૂરત છે. કોરોનાના કહેરને જોતા દહેરાદૂન અને ઋષિકેશમાં આજે સાંજે 7 વાગ્યાથી 3 મે સુધી સવારે 5 વાગ્યા સુધી સંપૂર્ણ કરફ્યુ લાગુ રહેશે. કરફ્યુ દરમિયાન જીવન જરૂરી વસ્તુઓ મળી રહેશે. નૈનીતાલ જિલ્લામાં પણ સંપૂર્ણ કરફ્યુ લાગુ કરવાનો આદેશ અપાયો. મધ્યપ્રદેશમાં કોરોનાના કેસ વધતા ભોપાલમાં આજથી 3 મે સવારે 6 વાગ્યા સુધી લાગુ થયું લોકડાઉન. લોકડાઉનને પગલે બિનજરૂરી લોકોએ બહાર નીકળવા પર પ્રતિબંધ. જોકે ઇમરજન્સી સેવાઓ યથાવત રહેશે. શહેરના અનેક મુખ્ય રસ્તાઓ પર પોલીસનું સઘન ચેકિંગ પણ કરવામાં આવી રહ્યું છે. કોરોના વાયરસની ઉત્પત્તિને લઈને સતત નિશાને રહેલું વુહાન ફરી એકવાર ચર્ચામાં આવ્યું. એક અંગ્રેજી અખબારના લેખના દાવા મુજબ ચીની સેનાના ઘણા ખુફિયા પ્રોજેક્ટને પૂરા કરવા વુહાન લેબે મદદ કરી હતી. સાથે સેનાની મદદ માટે પ્રાણીઓના ખતરનાક વાયરસ પણ શોધ્યા હોવાનો ઘટસ્ફોટ કરાયો. ભારત અમેરિકા કોરોનાથી સૌથી વધુ પ્રભાવિત દેશ છે, ત્યારે હવે અમેરિકાના રાષ્ટ્રપતિ જો બાઇડને ભારતને તમામ પ્રકારનો સહયોગ આપવાની વાત કરી છે. બાઇડને કહ્યું કે શરૂઆતમાં જ્યારે અમારી હોસ્પિટલ પર ભારે દબાણ હતું એ સમયે ભારતે મદદ કરી હતી. એ જ રીતે ભારતની જરૂરતના સમયમાં મદદ કરવા માટે અમે પ્રતિબદ્ધ છીએ. ભારતમાં કોરોનાના કેસમાં સતત વધારો થતા ઓક્સિજનનો અભાવ જોવા મળી રહ્યો છે. આ વચ્ચે અમેરિકાના ન્યૂયોર્કથી 300થી વધુ ઓક્સિજન કન્સન્ટ્રેટર મોકલવામાં આવ્યા છે. બીજી તરફ સિંગાપુરથી પણ 250 ઓક્સિજન કન્સન્ટ્રેટર અને મેડિકલ ઉપકરણો ભારત આવવા માટે આવ્યા. કોરોના સંક્રમણથી ઝઝૂમી રહેલા ભારતની મદદે આવ્યું બ્રિટન. બ્રિટને આ અંગે જાહેરાત કરતા કહ્યું કે ભારતને કોરોના સામે લડવા માટે બ્રિટનથી 600 જેટલા મેડિકલ ઉપકરણો મોકલવામાં આવશે. આ ઉપકરણોમાં ઓક્સિજન કન્સન્ટ્રેટર અને વેન્ટિલેટરનો પણ સમાવેશ થાય છે. ભારતમાં કોરોનાના વધતા કેસને પગલે ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમ્યુલન મેક્રોનો ભારતને તમામ સહયોગ આપવા માટે તૈયારીઓ બતાવી છે. રાષ્ટ્રપતિ મેક્રોને કહ્યું, કોરોનાની કથળતી સ્થિતિ વચ્ચે હું ભારતના લોકોને એકજૂટતાનો સંદેશો આપવા માંગુ છું. ફ્રાન્સ ભારતને મેડિકલ ઉપકરણો સહિત ઓક્સિજનની આપૂર્તિ માટે મદદ કરશે. ભારતમાં કોરોનાના કેસ સતત વધી રહ્યા છે, ત્યારે સાઉદી અરબ સહિત અનેક દેશ ભારતના સમર્થનમાં આવ્યા. દુનિયાની સૌથી મોટી ઇમારત બુર્જ ખલીફા પર ભારતના તિરંગાના રંગોથી પ્રજ્વલિત કરવામાં આવ્યું. ન માત્ર બુર્જ ખલીફા પરંતુ અનેક મોટી ઇમારતો પર સ્ટે સ્ટ્રોંગ ઇન્ડિયાના ટેગ જોવા મળ્યા હતા. ભારતમાં ઝડપથી વધતા જતા કોરોનાના કેસને જોતા પાડોશી દેશ બાંગ્લાદેશે પણ ભારતીયોના પ્રવેશ પર પ્રતિબંધ મૂક્યો. આ પ્રતિબંધ આગામી 2 સપ્તાહ સુધી લાગુ રહેશે. જોકે બાંગ્લાદેશના વિદેશમંત્રીએ આ અંગે જાણકારી આપતા કહ્યું, બંને દેશ વચ્ચેનો વેપાર ચાલુ રહેશે. ભારતમાં કોરોનાના કેસની સંખ્યામાં વધારો યથાવત. એક દિવસમાં કોરોનાના વિક્રમજનક 352,991 નવા કેસ, જ્યારે 2,812 દર્દીઓ થયા મૃત્યુ. જ્યારે એક દિવસમાં 14.2 લાખથી કોરોના ટેસ્ટ થયા. અત્યાર સુધીમાં કોરોનાના ટેસ્ટિંગની કુલ સંખ્યા 27.93 કરોડને પાર પહોંચી ગઈ છે. ભારતમાં કોરોના સામે રિકવર થયેલા દર્દીઓની સંખ્યા 1.43 કરોડને પાર.
एक दिवस में कोरोना सामे 2,19,272 लोग रिकवर थया। त्यारे देश में रिकवरी रेट 83.5% पहुंची, जारे अत्यार सुधी में 14.19 करोड़ थी वधु लोगों ने वैक्सीन अपाई। एक्टिव केस की संख्या 28.13 लाख ने पार। भारत में कोरोना केस 1,73,00,000 ने पार पहुंचे। अत्यार सुधी में कोरोना थी देश में 1,95,000 थी वधु दर्दियों जीव गुमाव्यो। आ साथे अत्यार सुधी में कुल 1,42,00,000 थी वधु दर्दियों स्वस्थ थया। विश्व में कोरोना कुल केस की संख्या 14,77,00,000 ने पार, जमा अत्यार सुधी में 31,22,000 थी वधु दर्दियों मृत्यु थया। अत्यार सुधी में 12,53,00,000 थी वधु दर्दियों कोरोना सामे स्वस्थ थया। नक्सलियों झारखंड चक्रधरमपुर में रेलवे ट्रेक ने भारी नुकसान पहुंचाड्यू। रेलवे ट्रेक ने नुकसान पहुंचाड़ता हावड़ा मुंबई मुख्य रेल मार्ग ठप थयो छे। मळती माहिती मुजब लोटा पहाड़ पास नक्सलियों लैंडमाइनस लगावी रेलवे ट्रेक ने नुकसान पहुंचाड्यू। अमेरिका में नौकरी करनार पहला अमेरिकी प्रथम महिला बनिया जिल बाइडेन। जिल बाइडेने दक्षिण पश्चिमी राज्यों प्रवास दरमियान पर वीडियो कॉन्फरेंस माध्यम से वॉशिंग्टन की कम्युनिटी कॉलेज में अंग्रेजी लेक्चर लीधा था। पाकिस्तान और चीन ना सहयोग थी विकसित थई रहेला ग्वादर पोर्ट सिटी में भ्रष्टाचार थयुं होवानुं सामे आव्युं। पाकिस्तानी तपास एजेंसी आ वातनो पर्दाफाश करता कह्युं आ परियोजना अंतर्गत चाली रहेला विकास कार्यों में करोड़ों रूपियानो भ्रष्टाचार थयो छे। ऑस्कार 2021 माटे एवोर्ड सेरेमनी चाली रही छे, त्यारे आ दरमियान ऑस्कार इन मेमोरियम सेक्शन में हॉलीवुड स्टार्स चैडविक बॉसमैन सिस्ली टायसन क्रिस्टोफर प्लेमर सहित बॉलीवुड अभिनेता इरफान खान ने श्रद्धांजलि आप कलाकारों 2021 में निधन थयुं। हॉलीवुड डॉल्बी थिएटर में 93 में ऑस्कार एवोर्ड जाहिर करवामां आव्यो। आ सेरेमनी में डोमेडलैंड की बोलबाला रही फिल्मे बेस्ट पिक्चर बेस्ट एक्ट्रेस और बेस्ट डिरेक्शन एम 3 एवोर्ड पोताने नामे कर्या। बेस्ट एक्टर एवोर्ड एंथनी हॉपकिन्से फिल्म फाधर माटे जीत्यो। जामनगरनी एमपी शाह मेडिकल कॉलेज रेसिडेंट डॉक्टर कॉलेज डीन ने आवेदनपत्र स्टाइपेंड में वधारो सहित पड़तर मांगणियों पूरी करने रजूआत।